શું ન થઈ શકે બાજુમાં, શું થઈ શકે ગમે તે ઉંમરે. એટલે એનો એક હું ગમે છે યાદ આપું, જય ગુરુદેવ. જય જય જયકાર. ગુરુ એટલે પોતાનો આત્મા, મારો દરેકનો પોતાનો આત્મા. એ ગુરુ. આપણો આત્મા આપણી સાથે 24 કલાક હોય ને, નમસ્કાર આપણી સાથે જ આપણો આત્મા. એ ગુરુ. કોણ ગુરુ? આપણો આત્મા. કોનો આત્મા? આપણો આત્મા. એ આપણો ગુરુ. અચ્છા, હવે દેવ. દેવ એટલે કોણ? દેવ એટલે હું જે દર્શ કરું છું, દેવ એટલે નાનું નટખટ નિર્દોષ બાળક. નાનું નટખટ નિર્દોષ બાળક એ દેવ. આપણી ગમે તે ઉંમર થાય પણ એ મનમાં એ દેવ ચાલવો જોઈએ. 82 વર્ષના પરસોત્તમભાઈ કયો દેવ? 2 વર્ષનો 5 વર્ષનો દેવ એ ચાલવો જોઈએ મગજમાં. 2 વર્ષ 5 વર્ષનો દેવ હોય ને એ મગજમાં ચાલવો જોઈએ. એ દેવ કેવો હોય? નિર્દોષ, નટખટ, નવું જાણવાની તમન્ના. હવે તમારી ઉંમર થઈ, હવે કેટલા વર્ષ બાકી રહ્યા? 2 વર્ષનો એને શું બાકી? ઉંમર ક્યાં? એને 2 વર્ષમાં એની ઉંમર હોય. આપણે 82 વર્ષ સાથે કઈ એ કે 2 વર્ષ નથી, આ બધું હરખું જ. એવી આપણી મનની અંદર તારાવેલી જોઈએ. જિજ્ઞાસા, ક્યુરિયોસિટી, કોરી પાટીની છે કે હું ફરીથી એકલો લખીશ. આ તો એકલો મને ખબર છે તો મારું શું કામ અહીંયા ભયાન કરે? આ તો મને ખબર છે, હું તો આ જાણું છું. કોઈ મને કે હું સમજી ગયો, એ કોઈ તું ગયો, સમજીને તું ગયો. એટલે આપણું તો એક જ મૂડી નાખો, હું તો 2 વર્ષનું બાળક છું, 5 વર્ષનું બાળક છું, થનગુંતું. મારે તો નવું શીખવાનું છે અને મારે મજા કરવાની છે. અને એ મજા જે સાહેબે કીધું બીજા નંદની કોરી. આપણે સામાન્ય ચોઈસ કરતા હોય છે ને એ સુખ અને સગવડની. શું કરતા ચોઈસ આપણે? સહી ચોઈસ કરીએ આપણે મોટે ભાગે સુખ અને સગવડ. એ સુખ અને સગવડની સાથે આપણે જાણે અજાણે દુઃખ અને અગવડના બી રોપી દઈએ છીએ. સાહેબ બી રોપાઈ ગયા પછી ફળ તો મળે જ ને. ક્યાં જઈએ આપણે? પછી કંઈક આવે, લે હવે મને ડાયાબિટીસ થયું, લે હવે મને કોલેસ્ટ્રોલ, હવે મને આ એવું, હવે તમે સાંધામાં દુખવા માંડ્યું. ત્યાં જતી બધી ડૉક્ટર નામ આપવા માંડે ને આપણે પોતે નામ આપવા માંડીએ. બરાબર? આ આખું ચાલે. અને આખું નાનું જે મૂળ જે છે ને, જો આ કાગળ મેં લખ્યું છે શરૂઆતમાં કે આપણું જેનું જે મૂળ થાય ને એ આપણી ચોઈસ. એટલે આપણે જે ચોઈસ કરીને એનાથી આપણને ઇમ્પેશન્સ એક આગળ વધારે છે તેમ તે નીચે પડ્યો છે. આપી નાખે. પછી આટલા મળવું ઓકે. મોટે ભાગે હું શું આટા મારતો છું. એટલે આપણે જે કંઈ ચોઈસ કરીએ ને એ ચોઈસમાંથી આપણા સીધા આપણા શરીરમાં ડીએનએ હોય. એવી નો ઓડી ડીએનએ આપણા સેલનો કિંગ કહેવાય. સેલનો કિંગ. દરેક સેલ આપણામાં 10 ટ્રિલિયન સેલ હોય. દરેક એવરેજ 10 ટ્રિલિયન સેલ્સ. એનો કિંગ ડીએનએ. સીધી ડીએનએ આપણે જે કંઈ ચોઈસ કરીએ ને, અને ચોઈસ હવે 3 એમ ઉપર આપણે માઇન્ડ, માઇન્ડની આપણે ટેસ્ટ કે માઇન્ડ વિચારની ચોઈસ કે આપણે ટેસ્ટની બોડી ઉપર અસર, માઇન્ડ, માઉથ અને માથાથી પગ સુધી 700 મસલ હોય. 700 મસલ, મેજર મસલ્સ. એને આપણે બેસીએ, નથી બેસવું, ચાલવું છે, બેઠવું, જે કંઈ આપણે ચોઈસ તો બનાવીએ છીએ. એ ચોઈસની અસર ડીએનએ ઉપર થાય. અને બીજો નંબર માઇટોકોન્ડ્રિયા. માઇટોકોન્ડ્રિયા એટલે આપણા સેલનો પાવર હાઉસ અને ડિટોક્સિફિકેશન સેન્ટર. બધા એવરીઓન ડિટોક્સિફિકેશન, એ માઇટોકોન્ડ્રિયા એટલે આપણા શરીરનો પાવર હાઉસ સેલનો. એટલે સેલમાંથી બધું ઊભું થાય. સેલનો પાવર હાઉસ અને ડિટોક્સ સેન્ટર. દરેક સેલમાં 200 માઇટોકોન્ડ્રિયા એવરેજ. સૌથી વધુ લીવરમાં હોય. લીવરમાં 1000 માઇટોકોન્ડ્રિયા હોય. 1000 એક સેલમાં 1000 માઇટોકોન્ડ્રિયા લીવરમાં. એટલે લીવર જે આપણે એવું ઓર્ગન છે કે જે પોતે રિજનરેટ થઈ શકે. તમે લોકો અમુક મારું અડધું લીવર આપું ને તો અડધું લીવર પાછું આખું અમુક મહિનામાં આખું પાછું થઈ જાય. જે બીજું કેવું ઓર્ગન એવું નથી. તો તમારે કિડની કાપી દો તો પછી મારે એક જ કિડની, બીજી નવી ન આવે. જે લીવર એવું ઓર્ગન છે કે જે આપણે અડધું ખૂન આપી દો નવું પાછું થઈ જાય. શું કામ? કે એમાં એક સેલમાં 1000 માઇટોકોન્ડ્રિયા છે. બીકોઝ ઓફ ધેટ
આપણે જે ખાઈને પહેલી શું ક્યાં ખબર લીવરને લીવર આપણી કેમિકલ લિબોર એટલે આપણે શું કરીએ જેટલી વખત ખાઈને એટલે હું અહીંથી વિચારું હું ખાઉં ને એ વિચારું મારા માઇટોકોન્ડ્રિયાને જીવાડવાના કે મારવાના જીવાડવાના લે તો જીવાડવા તો આવું ખવાય આવું તો ના ખવાય જે સાહેબે શીખવાડ્યું પહેલાં શું સાહેબે શીખવાડ્યું ખબર શું સાહેબે શીખવાડ્યું ખાવાનું કે નહીં ખાવાનું શું શીખવાડ્યું સાહેબ નહીં ખાવાનું ન ખાવાની મજા અને ન ખાવાની સજા અમને મમ્મી સાહેબ વાત કરો આપણે આ બે ન ખાવાની મજા છે ન ખાવાની સજાય છે હું 10 વર્ષ પહેલાં એક જ ઉપવાસ કરતો આખા વર્ષ એક ઉપવાસ કરું ને મને સજા એવો લાગતો હતો આમ કલાકે માથું દુખે આ પેટમાં ઘુમેડા આવે ને આમ પગમાં આમ કસ્તર થાય મને કે આ ઉપવાસ કેદી પૂરો થાય અને પછી મારી વાઈફને કાલે શું ખાવાનું છે એ રીતે નક્કી કરે કાલે ઉખડીને રાવણ મારે આ જોઈશે બધા એનું મેનુ નક્કી થઈ જાય આ ઉપવાસ હોય ત્યારે અને આગળ દિવસે જે કીધું આગળ દિવસે પાછું અત્યાવેનું કીધું અત્યાવેનામાં પછી અત્યાવેના પહેલાં લાડવા ઢાંકા હોય ત્યારે ઉપવાસ કર્યો હોય અને આખું હવે કેમ કે અત્યારે હું દર અઠવાડિયે મિનિમમ 2 ચોવિયાર ઉપવાસ નકોડા છે નિર્જરા ઉપવાસ દર અઠવાડિયે 2 હવે તો હું પૂછ્યું દર અઠવાડિયે 3 કરવા આ છેલ્લા લગભગ 7-8 વર્ષથી લગભગ ઓલમોસ્ટ મેં મારા વાઈફે 2 વર્ષથી તપ કર્યા મેં વર્ષી તપ સાથે કર્યો અમે 400 દિવસમાં 200 દિવસ ખાવાનું 200 દિવસ નહીં અને આ વર્ષી તપ પછી મારા વાઈફનું વિટામિન B12 અને વિટામિન ડી વગર દવાએ કર્યો વગર ખાલી વર્ષી તપ પછી કર્યો B12 ડી વિટામિન નોર્મલ અને આ જે સાહેબ એટલે આપણે ઉપવાસે તમારી ડેફિશિયન્સી પૂરી કરી દે આપણે ડેફિશિયન્સી આપણે મગજમાં કંઈક લેવું પડતા ડેફિશિયન્સી ઉપવાસ એ જે સાહેબે કીધું આપણને બધી ઉત્તમમાં ઉત્તમ રામબાણ ઇલાજ છે અને બીજું જે હું વાત કરતો હતો કે આપણે થાય કેટલું ખાવાની વ્યાખ્યા નથી તમે ધીમે ધીમે ખબર પડતા હું મારી વાત કરું તો હું જે ખાતો દર વર્ષે મને ખબર પડે હજી અમે કેટલું ઓછું કરી લેવું છે તો પણ મને લાગે છે કે હજુ હું વધારે ખાઉં છું તો પણ મને શું છે કે હું આ વધારે ખાઉં છું એમાં આપણે જ આપણે ખબર પડે હજી પછી ઘટાડો પાછું ખબર પડે આજે આટલું ખાવાની જરૂર જાણે ઓછું હોવું તો મજા આવે છે અત્યારે કરો છો મજા કરવાની મજા દુઃખ નથી ભોગવવાનું હું દુઃખ ભોગવતો નથી હું નિજાનંદ ભોગવું છું એ જાઉં કે મારું ખબર કાલે આખું જ મેં વર્ક કર્યું હવે હાથમાં ઓફિસે ગયો આજે હાથમાં ઓફિસે થયો ફૂલ વર્ક કંઈ હેડેક નહીં કંઈ પ્રોબ્લેમ નહીં કંઈ જ નહીં એટલે આખું સહી ને એટલી સ્ફૂર્તિ બાળક જેવી એમ કે બાળક હોય ને એવી સ્ફૂર્તિ તો હું 10 વર્ષ પહેલાં મારી ફાંદ આવી હતી કે ઓલી પ્રેગ્નન્ટ લેડી હોય ને ડિલિવરી કરવી પડે ને પ્રેગ્નન્ટ લેડી કેટલા 20 વર્ષની ફાંદ રાખી 20 વર્ષ દરેક વર્ષે ડિલિવરી મને 20 વર્ષે ડિલિવરી થઈ 10 વર્ષ થઈ ગઈ 20 વર્ષ થતી હતી એટલે એની એક મજા છે કે આપણે શરીરમાં ખોટી ચરબીઓ હોય કે આપણે સમય તે આખો એક આઈસબર્ગ આપણે ટીપ જોઈ પણ મોટો અંદર પાણી નીચે હોય એની આપણે ઇગ્નોર કરી કરતો બહાર ના કાઢી એ મોટો આઈસબર્ગ પડ્યો હોય એની આપણે ગણકારતા જ નથી હવે ટીપ જોઈએ હા મને તો ડૉક્ટરે કીધું કે રોગ છે નહીં મને બધું માપ્યું અને ખાલી થોડું આટલું છે બસ એટલે આમ ઓકે કેવી રીતે ઓકે એનું ભાન છે આપણને કેવી રીતે ઓકે આપણે સામે જોઈએ ને સાહેબ કે આપણે બેભાનમાં જીવી છીએ કે બેભાનમાં ને આપણે બધું ભાનમાં છું કેવી રીતે ભાનમાં ખ્યાલ આવ્યો કોઈને ટીકા નથી કરતો આપણે બેભાન જીવીએ છીએ ભાનમાં જીવતા જ નથી એટલે આખી અંદર શરીરમાં જે રોગો અંદર પડ્યા છે ને હિડન કહેવાય હિડન એને જોવા જોઈએ એને સમજવા જોઈએ એમાં 2 મુખ્ય છે કે આપણી જે લોહી નળી હોય ને એમાં પ્લેક હોય બધા પ્લેક પછી કે આ પ્લેક જામી ગયો પછી હૃદયમાં જાય તો એમાં સ્ટેન્ટ મૂકે ને ક્લીન કરે એવું આપણી બધી લોહીમાં પ્લેક જામી જ ગયેલા હોય 10%, 20%, 40%. એનું મોટામાં ઉદાહરણ લેવું તો 3 વર્ષ પહેલાં ને કે વોશિંગ્ટન ડીસીમાં કોન્ફરન્સ થઈ હતી ન્યુટ્રિશનની એમાં ઓસ્ટ્રેલિયાથી ડૉક્ટર હતો ઓસ્ટ્રેલિયાથી એને આખું એક પિક્ચર બતાવ્યું માતાના ગર્ભમાં બાળક હતું જે બહાર આવ્યું નથી માતાના ગર્ભમાં જે બાળક હતું એ બાળકની એને સોનોગ્રાફી કરી એની કેરોટિડ આર્ટરી અને એબ્ડોમિનલ આર્ટરી એમાં એને બધા પ્લેક ડેવલપ થયા એવા 100 માતાની કરી 100 માતા અલગ કોઈને વધારે પ્લેક એટલે ઓછો પ્લેક અને એને પછી જે તાણ કાઢ્યું કે માતાનો ખોરાક માતા જે ખાતી હતી એમને બાળકમાં પ્લેક વધારવા માંડ્યા હજી તો બાળક તો બહાર નીકળવું નથી માતાના ખોરાકની અસર બાળકના અહીં આર્ટરીમાં પ્લેક ને એબ્ડોમિનલ પ્લેક એને સોનોગ્રાફીથી 100 મધરને જોઈને આખું એ જોયું કે એટલે ખોરાક માતાનો ખોરાક અને એની આર્ટરીમાં પ્લેક શરૂઆત કરી દીધી કે મધરના ખોરાકથી એટલે મધની કેટલી રિસ્પોન્સિબિલિટી છે બીજો એક દાખલો એક દેશમાં એ મને 15 વર્ષ પહેલાંનો દાખલો એમણે દેશ ઉભરી ગયો આખો છાપામાં આવ્યો હતો કે એ દેશની અંદર હૃદયનો ગોજારો બીજા દેશ કરતા એટલે પછી દેશના જે બધા
બધા લોકો એમ છે કે આ પ્રધાનમાં બધા કોઈ છે કે આપણા દેશમાં હાર્ટ એટેક બહુ વધી ગયા બીજા દેશ કરતાં. તો શું પછી ખબર પડી કે લોકો બધો ખાઈ માખણ બહુ નાખતા બધી વસ્તુમાં. પછી લોકો ખૂબ ટીવીમાં એડવર્ટાઈઝ કરી બધું સમજાવ્યું તો કે બહુ ફેંકડો નહીં બધા કહે તો એ લોકો આપણે ટીવી કહેવાય ને ટીવી જે આપણે એડિક્શન જેવું. એની સાથે વાત આપણે જે સ્ટ્રોંગેસ્ટમાં સ્ટ્રોંગ એડિક્શન હોય તો ફૂડ. આપણે જે દારૂ અને તમાકુ કરતાં પણ ફૂડ ઇઝ અ સ્ટ્રોંગેસ્ટ એન્ડ ઓલ્ડેસ્ટ એડિક્શન. કેવું એડિક્શન? એન્ડ સ્ટ્રોંગેસ્ટ. શું કયું એડિક્શન? શું નામ એનું? ફૂડ. ફૂડ ઇઝ અ સ્ટ્રોંગેસ્ટ એન્ડ ઓલ્ડેસ્ટ એડિક્શન ધેન આલ્કોહોલ એન્ડ ધેન સ્મોકિંગ. એટલે પછી લોકો એ દેશમાં બધી માતાઓને ભેગી કરી. માતાઓને કીધું તમે રસોડું ચલાવો છો, હવે રસોડામાં માખણ બંધ કરો તો હાર્ટ એટેક ઓછા થાય. કરવું છે તમારે હાર્ટ એટેક જોઈએ છે પછી બંધ થયા. એટલે બધી માતાઓની ખૂબ જવાબદારી છે. બરાબર ને? એટલે પહેલું વખતે કોઈ જનરેશન આપણે બીજી જનરેશન પહેલું બીજું વાક્ય છે આમાં કે માય ડિયર ફ્રેન્ડ હાઉ કેન વી મેક અવર સોસાયટી બેટર ફોર ફ્યુચર જનરેશન. આપણે ફ્યુચર જનરેશન માટે કંઈ ગિફ્ટ આપવી છે કે નથી આપવી? એ આપવી તો આપણે હાથ થવું પડશે નહીં તો આપણે ફ્યુચર જનરેશન રોડ પર કેને કે મારી મધર આવી હતી હો, એકલા હતી હો, તો કંઈક કે ને એવું આપણે સાબિત કરવું પડે કે નહીં? કોણ સાબિત કરે? આપણે ને. કોના માટે? આપણા માટે ને આપણી નેક્સ્ટ જનરેશન માટે. બધા એગ્રી છે? એવરીવન એગ્રી? એગ્રી. આપણે એના માટે આ બધું કરવાનું છે. એટલે અચ્છા બીજું એક NIH કરીને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ, એને તમે ગૂગલ કરશો તો ટોપ 10 ડિસીઝ છે. ટોપ 10 ડિસીઝ એમાં એને લખ્યું છે ટોપ 10 ડિસીઝ ફોર ધ પ્રીમેચ્યોર પ્રીમેચ્યોર ડેથ અને ડિસેબિલિટી. અને આ બધા ડિસીઝ જે 10 ઇઝ રિવર્સિબલ એન્ડ પ્રિવેન્ટેબલ. એના પહેલા 3 છે એમાં મેં લખ્યા છે. પહેલા 3 ખ્યાલ આવે કોઈને? પહેલા 3 લખ્યા છે આમાં. કાર્ડિયોવાસ્ક્યુલર, સેકન્ડ નંબર કેન્સર. કેન્સર પહેલા 10 માંથી નીચે હતું, આવું ઉપર આવતું બીજા નંબરમાં આવી ગયું. પછી ત્રીજો નંબર ઓલ મેડિસિન. બધી મેડિસિન ત્રીજો નંબર છે. કોઝ ઓફ ધ પ્રીમેચ્યોર ડેથ એન્ડ ડિસેબિલિટી. આપણે ડૉક્ટર પાસે હે ડૉક્ટર દવા આપજે. આપણે ડૉક્ટર પીરિયડ માંગી છે, શું કહી ડૉક્ટર ભાઈને મોટા ભાગના એમને દવા આપજે. ડૉક્ટર દવા ન આપે ને તો આ ડૉક્ટર કઈ જાતનો છે? લે મેં દવા ન આપી સામાન્ય રીતે. અને પછી આવે શું કે હું તો 3 દવા લઉં ને 3 ગોળી કરું, મારું બ્લડ પ્રેશર એકલા છું, હું આ ડાયરેક્ટ મારું સુગર આવે કેટલી ગોળી 4 ગોળી ખાઉં છું. પછી આમ રાજી થાય મારું સુગર આવું છું, મારું બ્લડ પ્રેશર સારું છે. એ રાજી થવાની વાત છે તો ઠીક. રાજી લોકો રાજી થશે, મારા દર્દી રાજી થાય. મારા દર્દી શું કે મને સાહેબ તમે મને ડૉક્ટર પૂછ્યું કે તમે 2 દવા આપી ને બ્લડ પ્રેશર મારું 2 વર્ષ કંઈ તો મર્યું, હવે દવા કામ જ કરતી. ડૉક્ટર શું કે લે તારે તમે ત્રીજી દવા મેં ડૉક્ટર લે ત્રીજી દવા લે. અચ્છા દવા ડોઝ વધારી શું કરવી? ડૉક્ટર શું કરે બિચારો? તમારે ન સુધરવું હોય ડૉક્ટર શું કરે? લે ત્રીજી દવા. ભાઈ હું મનમાં કહું દવા કામ એમ કે એ શું કે દવા કામ કરે, તું કામ નથી કરતો. માતાને કેવી રીતે કહેવું કે તું કામ કરતો એમ? કેમ આરતી એવું કહેવાય ને? કેવી રીતે કહેવું? કેવું તો પડે ને. પહેલાં મેં છેલ્લા 5 વર્ષથી શું પીવું મારા દર્દીની. એટલે છેલ્લા 5 વર્ષથી હું દર મહિને 2 કલાક શીખવાડું કેવી રીતે જીવવું. અને મારા 500 ઉપર દર્દીઓ તે દવા ઉપર જીવતા શીખી ગયા છે. 500 ઉપર. આજે મારી 10 વર્ષ પહેલાં મને પોતાને બીંગ એ ફિઝિશિયન મને 10 ઉપર પ્રોબ્લેમ 10+ પ્રોબ્લેમ હતા મને પોતાને. પછી મારે દવા શરૂ કરવી પડે પૈસા નથી. ત્યારે મારી આમ ચક્કર ફેરવું ત્યારે હું આમ એકદમ ઊંડાણ નથી. પહેલાં તો સુપરફિશિયલ ત્યાં પણ હું લાગતો હતો હા મને ખબર હું MD. પછી મારો બધો મારો ફાંકો બધો નીકળી ગયો બહાર. એટલે હું MD હું ડૉક્ટર મને ખબર બધી પડે. 3 MD હું MD ઇન પીડિયાટ્રિક, MD ઇન ઇન્ટરનલ મેડિસિન, MD ઇન ઓબેસિટી મેડિસિન, 3 MD ડિગ્રી બેઠો હતો. 10 પ્રોબ્લેમ થયા મને. ધીમે ધીમે કરતા ધીમે હું ઉતરતા ગયા. પછી મારે 3 દવા લેવી પછી શરૂ કર્યું. મારો ફેમિલી ડૉક્ટર હતો મને કે ડૉક્ટર દોશી આપણે દવા શરૂ કરાવી છે 3 મને બતાવવાનું. પછી મેં આખું ચેક કર્યું મારા પેશન્ટ શું આવે 1 દવા 2 દવા 3 દવા. પછી હું હવે જા આ ડૉક્ટર પર જા હવે તું શું જોઈને ડૉક્ટર હું કિક મારું અહીં ગયા કે આની લઈ જાય પછી જા બધે હું કિક મારું બધે. અને બધા શું કરે તમે તપાસે થોડું એ ટેસ્ટ કરે પછી દવા હું મને તો હું એ ચક્કરમાં ફસાણો.
આમ આખું પિક્ચર દેખાવાનું મારી ચક્કરમાંથી આવું. એટલે પહેલાં મેં મહાત્મા ગાંધીને પકડાવી. મહાત્મા ગાંધીની 12 ચાવી આરોગ્યની ચાવી છે એ 10 વખત વાંચી ગયો. પહેલાં મહાત્મા જાણતો હતો. પહેલાં શું હું એ સમજુ મહાત્મા ગાંધી મોટા આપણું કામ નહીં. પછી મેં નક્કી કર્યું આપણું કામ એ માણસ હું માણસ છું. ખાલી ડગલે પગે ચાલવા તો હું થાય જોઈ બસ એ શું કર્યું. પછી હિપોક્રેટ ફાધર ઓફ મેડિસિન એનું બધું જૂનું ખુલ્લું વાંચ્યું. 25 વર્ષ પહેલાં થઈ ગયું. એને બહુ ભયંકર સરસ આપી છે. સાહેબે કીધું ઘણું બધું એને લખેલું છે. એટલે વિલિયમ ઓસ્લર ફાધર ઓફ મોડર્ન મેડિસિન, એક હર્બર્ટ શેલ્ટન, એનું એક હર્બર્ટ શેલ્ટન છે ને એ હમણાં જ ઓફ થયો. અને હર્બર્ટ શેલ્ટન પછી મહાત્મા ગાંધી એ દાખલો સરસ છે. મહાત્મા ગાંધીએ ઉપવાસ બહુ કરતા. મહાત્મા ગાંધી છે પબ્લિક પર તમે નહીં કરો ત્યાં સુધી ઉપવાસ. મહાત્મા ગાંધી ઘણી વખત તો 8 ઉપવાસ 10 ઉપવાસ 15 ઉપવાસ હતા. લોકો પછી મહાત્મા ગાંધી બીવડાવતા બાપુ તમે આટલા બધા ઉપવાસ કરશો તો તમને અશક્તિ આવશે. હું ડૉક્ટરે બીવડાવ્યા મહાત્મા ગાંધીને. એટલે મહાત્મા ગાંધી લખો પત્ર હર્બર્ટ શેલ્ટન અમેરિકામાં. એ વખતે હર્બર્ટ શેલ્ટન અમેરિકામાં હતો. અને હર્બર્ટ શેલ્ટનના અમેરિકામાં એ વખતે 5 સેન્ટરો ચાલે ઉપવાસના. એના સેન્ટર શું કરે કોઈ પણ દર્દીઓની હોય બધી વખતે કેન્સરના હૃદયના ડૉક્ટર કહે તો આ 3 મહિના જીવશે કે 6 મહિના જીવશે કે મહિનો જીવશે બધા દાખલ કરે. દાખલ કરીને સાહેબ કીધું પહેલાં શું કરે ખાવાનું બંધ એની પેલા જીભ જોડે. પછી એ હવારે નર્સ બ્લડ પ્રેશર માપી લે અને એવો સરસ રૂમ આપ્યો હોય. રૂમમાં મ્યુઝિક આપતું હોય, આજુબાજુ બગીચા જેવું વાતાવરણ હોય અને પાણી સિવાય કંઈ નહીં. પીછા છે પાણી લેવાનું બાકી કંઈ બધું બંધ. અને પછી ઉપવાસનું પૂછવું ને કેટલા ઉપવાસ એ નક્કી નહીં કેટલો ઉપવાસ. હું તો રોજ ચેક કરી મને લાગશે ત્યાં જીભમાં મને દેખાશે ત્યાં તરીકે હવે આજે ઉપવાસ બંધ. બસ એ નક્કી નહીં. કોકના 2 વીક ચાલે, કોકના 6 વીક ચાલે, કોકના 8 વીક ચાલે, કોઈ 10 વીક ચાલે. બસ એ ઉપવાસ જ બીજું કંઈ નહીં. ઉપવાસ ધીમે ધીમે શુદ્ધ થતું જાય. પછી કોઈ જે ઉપવાસ પછીને સાહેબ જે પછીને ધીમે ધીમે કે મોસમીનો રસ ફૂટ ઉપર ધીમે ધીમે એને ખોરાક ઉપર લે આવા જે કુદરતી ખોરાક ઉપર એમાં એને કેટલા અસર જે રોગો મટાડ્યા. હર્બર્ટ શેલ્ટન અમેરિકામાં એને 5 સેન્ટરો અમેરિકામાં ચાલતા હતા. એ હમણાં ઓફ થયો 3 વર્ષો પહેલાં. મહાત્મા ગાંધી ખબર એને આખી મુવમેન્ટ ચલાવી આખા વર્લ્ડમાં હર્બર્ટ શેલ્ટને. અને મહાત્માને ખબર મહાત્માને પત્ર લખ્યો હર્બર્ટ શેલ્ટને હું ઉપવાસ તો બધા મને બીવડાવે છે તો તારું શું મંતવ્ય છે. એનામ શું એક જ બાપુ હું તમે સાથે છું ઉપવાસ કરો તમે જલસા કરો. ઉપવાસ કરીને તમારી તાકાત વધશે ને તમે સાઈ થશે. હું તમે સાથે બેઠો તમે સાથે બાપુને ભરાય બાપુ બીજું પણ સાંભળે જ નહીં. એક હર્બર્ટ શેલ્ટને કહી દીધું છે લોકો ભરે ગયા હતા. બાપુ વાળ્યો હતો એ બાપુ વાળ્યો હતો એ બાપુ કરી દીધું હર્બર્ટ શેલ્ટન હારે. આવું બધું મેં ખુદા કામ શરૂ કર્યું. આવું બધું જાતે ખુદા કામ. પછી સુંદરનગર હતો તે સુંદરનગર મેં કહ્યું હતું સુંદરનગર ઘરે હું પછી મેં શું કીધું સુંદરનગર મારું ગામ સુંદરનગર ભેગી ગયું. ત્યાં પછી આવ્યો દેખ બહુ લેક્ચર નીતિભાઈ તમે શું તમે જે શીખાતો હું શેર કરતો હોઉં એમ. તે વખત ચૌહાણ સાહેબનું મારું ત્યાં બાજુમાં ચૌહાણ સાહેબનું લેક્ચર હતું. પછી ચૌહાણ સાહેબ કેવું છે કે અમારા પટેલ હતા ધનજીભાઈ એટલે એમને મને એમને ઓળખે એટલે મને કે આપણે તમે જે બધા આવ્યા ગેસ્ટ અમારે આપણે ગુજરાતી કાચું એમાં નહીં આવતું. પછી હવે એમાં પૈતું બહાર એટલે ત્યારે પેલો ઘૂમ્યો એ બધા અમે ત્યાં ગયા. મારી કાંઈ દાખલો મારા મામા હતા એ આખું ફેમિલી હતું. મામાને કાંઈ ખવાના ચા ને રોટલો જોઈએ પછી ભજીયા રોજ ખાવા જોઈએ ગાંઠિયા ખાવા જોઈએ આવું દિવસ ન હાલે. એમને અહીંયા બધું કાચું ખાધું મને કાંઈ નીતિન કે હા આટલી સ્વાદિષ્ટ વાનગી જોતા મામી મને રોજ આપણે આપે તો ગાંઠિયા ને ભૂલવા પીએ ભજીયા ભૂલવા પીયા. પછી સાહેબ 2012માં પહેલી વખત સાહેબ આવ્યા. પછી અમે મારા ઘરે મેં આખો એક આવો મારા દૂધી સાથે શિબિર કર્યો. તમે સાહેબ 5 દિવસ તેની સાથે સત્સંગ કર્યો. આ બીજી પછી સત્સંગની યાદ સાહેબ જાણી પેલો ગાલ બાકી રહ્યો આ બધી વસ્તુ મને ખબર છે. તો હું દર વખતે સાહેબ પાસે પછી બધું નોંધે કરું છું. આ સત્સંગ આપણે જ્યારે નહીં તો હું તો બધું સમજું છું કરું છું. મારે હું સાહેબને હું જરૂર દરેક વખતે એટલે બધું આપણે એક જ દાખલો હું હજી આપું છું તો આંદર શું 5 વર્ષનું બાળક છું. હજી તો મારે તો શીખવાનું છે. ફરી શીખવું છું ફરીથી પાછો એકલો ઘૂંટવાનો શીખવું છું એમ શીખ્યો નહીં પાછો ઘૂંટવાનો જેટલું ઘૂંટવો ફાયદો જ છે ને નુકસાન ક્યાં છે નુકસાન છે. એટલે સારું જે કરવું ને ત્યાં ક્યાંય ના નહીં પડવાની અને એકલો ઘૂંટે જ રાખવાનો. પછી શું થાય એ ઘૂંટો ને તો સહજ ભાવ આવે. એ સહજ તો સહજ ભાવ આવે. એમને સહજ ભાવ નથી આવતા ક્યાંથી સહજ ભાવ આવે. પછી સહજ ભાવ આવે પછી એ હેપનિંગ થાય. એ તમે કરવું ન પડે થતું જાય. એ સાહેબ કે મારે દૂધ છોડતું ને તો હું પેલા એકલો ઘૂંટતો હતો. મને દૂધ ચોકલેટ દૂધ જોઈએ. પછી હું જે આપણે ગોષ્ઠી કરવા છે ગોષ્ઠીમાં ત્યારે મારી વાઈફ બધી ગોષ્ઠી કરતી હોય હું ચોકલેટ આઈસ્ક્રીમ સેક્શનમાં ફરતો. એ મને અહીંયા ગોતી પાડે મને કે અહીંયા ઊભો છે. મને ગોતો ત્યાં બધી કે નવો આઈસ્ક્રીમ છે કયો નવી ચોકલેટ છે એ સેક્શનમાં ફરતો. હવે અને પછી રોજ મારે દહીંને ઘણામાં સવાર બપોર દહીં તો જોયું દહીં વગર નવું ખાવું પડે નહીં.
પછી હું મારી વાઈફને કહું કે મારો બધો વિચાર આવે છે કે આ દૂધની બરાબર નથી. મને કે તમે અમથાને બોલો, તમારે ક્યાં છૂટવો છે, અમથાને બોલો છો તો. પછી એવી વિચાર કરતા કરતા ઊંડો ઉતરતો ગયો. મને ખબર પડી છૂટી ગયું. 10 વર્ષથી દૂધની એક આઈટમો બધી ઓલમોસ્ટ બધી છૂટી ગઈ. મેં ગયા વર્ષે મારું બોલ ચેન્જ કરાવ્યું. મારી રેડિયોલોજી છે, યુરોપિયન રેડિયોલોજીસ્ટ. મને કે ડૉક્ટર દોશી તારા બોન જે છે ને જો યંગ હોય ને એના કરતાં મજબૂત છે. તમે ટી સ્કોર કે ટી સ્કોર. મને કહે તારો ટી સ્કોર આટલો મજબૂત. મને કે તું રોજ ઓછામાં ઓછું 2 લીટર દૂધ તું પીતો હોઈશ તો તારું કેલ્શિયમ મળે ને. મેં 10 વર્ષથી બંધ કર્યું. મને કે તું ખોટું બોલ ના. મેં કાઢી કીધી ના. મેં કીધું કેલ્શિયમ ક્યાંથી મળે? Are you serious to know? I guess હું તો આર્ટિકલ મૂકીશ. સામ શું કે છે પાંદડા હોય, બધા પાંદડા હોય ને, કોઈ પણ પાંદડા એમાં ઉત્તમમાં ઉત્તમ કેલ્શિયમ એમાં હોય. હે પછી બધા તલ ને ચિયાસીડની પછી આવે. આપણે કે ચિયાસીડમાં તલમાં હોય પણ પાંદડા જેવું નહીં. કોઈ પણ ગીન પાંદડા હોય ને કે ગીન કે કલરની બાદ કોઈ પાંદડા ઉત્તમ પ્રકારનું કેલ્શિયમ એમાં હોય. બધું તમે વિચારો ઉત્તમ પ્રકાર. એ તો પ્રોટીન આપણે કે પ્રોટીન પહેલાં બધું પ્રોટીન ક્યાં આપણે પછી પહેલાં નોનવેજ એ બધા ક્યાં આ મીટમાં પ્રોટીન, આમાં પ્રોટીન, પછી આપણે કઠોળમાં પ્રોટીન. એ જે નીચલી કક્ષામાં ઊંચામાં ઊંચું પ્રોટીન જે છે ને એ બધા ફળ અને ફૂલ જે છે ને ફળ ફૂલ અને પત્તા એમાં બધું ઊંચા પ્રકારનું છે. તમારે વિચારવાની જરૂર નથી મને પ્રોટીન ક્યાંથી મળશે, મને આ ક્યાંથી મળશે, મને ક્યાંથી મળશે. શા માટે ટાઈમ બગાડો? ભગવાને બધું આપ્યું. ભગવાન એક વસ્તુ છે ને ટોપ બનાવ, એક તો બનાવવું કેરી. તો મેંગો ઇઝ અ ફૂલ પાવર. અને મેંગોમાં જે દૂધમાં જેટલું છે બધી મેંગો આપણે શું મેંગોમાં તો ખાલી ફ્રુક્ટોઝ હોય, મેંગોમાં વધુ વિટામિન એ હોય. મેં 2 વર્ષ પહેલાં એક ડૉક્ટર ભાસ્કર સાહેબ અમે બંને ત્યાં ડૉક્ટર ભાસ્કર સોની ત્યાં અમે એક કેમ્પ ગયો છે. ભાસ્કર સોની ફિલાડેલ્ફિયામાં છે. એને નીચે મોટા નીચે 230 કામ એના ઘરે ગયા હતા. એને મને આખી મેંગોની એક વિડીયો બતાવી. એક કોરિયન સાયન્ટિસ્ટ છે એને આખું એક મેંગો ઉપર કલાકની કે મેંગોમાંથી બધું જ વસ્તુ મળે જે દૂધમાંથી મળે. પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફેટ, બધા વિટામિન, બધા મિનરલ્સ એટલા મેંગોમાંથી. જે એના પછી એક મેંગો બધા 3 મહિના મેંગો ઉપર હોય એટલું કંઈ ન ખાવ ને તમારું બોડી હાઈ ક્લાસ થઈ જાય. તો ડૉક્ટર પણ ચકી થયા અત્યારે બોડી શું થયું? આમ બોડી ચમકારા મારે શુદ્ધ. એટલી મેંગો ખાવાની એવું તો ડાયાબિટીસ મેંગો તમે ખાવ 10 દિવસમાં ડાયાબિટીસ ભાગીએ. મેંગો એટલું મેંગા છે બીજું નહીં લેવાનું. પેલા મેંગો તમે રોટલી દાવો, મેંગો તમે ખાલી ભાડમાં રોટલી પછી મેંગો તો મેંગા મેંગો રોટલી ને બ્રેડ હોય ને બધું. તો એ આપણે ઊંટવા હતું તે બહુ બેલેન્સ ડાયટ. હા મારા ભાડમાં હતો રોટલી પછી જો ફ્રૂટ કે પછી સલાડ પછી દહીં. હા તો મારું બેલેન્સ ડાયટ. એ બેલેન્સ ડાયટ નથી, કચરો છે. ડૉક્ટરે હું સમજતો હતો ભગવાને એક વસ્તુ સંપૂર્ણ કરી છે. ભગવાન બહાર નથી કરતો કે એને એમ કે મને મેંગો વાલો અને મને બનાનું વાલું, એને બધું વાલું છે. ભગવાને બધું વાલું નહીં. ભગવાન એમ કે મને મેંગો વધારે ગમે, કે મને બનાનો વધારે ગમે, મને આરતી વધારે ગમે. કે શું નામ તમારું? એ કે મને ભાવના વધારે ગમે, કે આરતી વધારે ગમે. એવું ભગવાન કે? ભગવાન એવું ના કે ને. એ ભગવાન એવું ના કે મને બનાના ગમે, મને મેંગો ગમે. બરાબર? એટલે ભગવાન એક વસ્તુ સંપૂર્ણ બનાવે છે. તમારી એમાં પ્રશ્ન કોઈ છે જ નહીં કે મને વિટામિન ક્યાંથી મળે, મને પછી ક્યાંથી મળે, કે પ્રશ્ન કરવો છે જ નહીં. વાય યુ વેસ્ટિંગ યોર ટાઈમ? તમારે સારી ચોઈસ એક જ વસ્તુ નક્કી કહેવાય છે. તમારે ચોઈસ સુધારવી છે. તમે જ્યાં છો અહીંયાથી આગળ વધવું છે, અહીંયાથી આગળ વધવું છે, અહીંયાથી આગળ વધવું છે, એ તમારી ચોઈસ છે. જેવું ચોઈસ એવું રિઝલ્ટ. ચોઈસ રિઝલ્ટ. આપણે શું છે? રિઝલ્ટ જ છે. અત્યારે જે છે એ બી પાકી ચોઈસ રિઝલ્ટ છે. બહાર આ રિઝલ્ટ બદલવું છે, બધો ચોઈસ. હવે આના માટે હંમેશા આમાં 2 વસ્તુ એક અગત્ય છે, અર્જુન અને એકલવ્ય. એકલવ્ય હતો ને એ પોતે હતો, એકલવ્ય જેવો બહુ ઓછા હોય તો તમારે કોઈ જરૂર નથી. અર્જુનને ગુણની જરૂર પડે. જવાશે વર્ષે એકવાર આવે તો મેં બધા કોન્ટેક્ટમાં તો એક મેં આખું વીકલી પ્લાનર બનાવ્યો છે. તે વીકલી પ્લાનર તમને બી મોકલી જશે, હશે તો મને કોન્ટેક્ટ કરજો. દર મહિને કોન્ટેક્ટ કરતા રહે. તો આપણે એક બાલ્ટીમોર સેન્ટર એવું આપણે બનાવી દીધા હોય કે આપણે આમાંથી એટલા બધા આગળ નીકળે છે. જવાશે ગૌરવ આવે, હા મેં આ સેન્ટરમાંથી આટલા બધા પાછા આપણે ફોલો કરે ના બોલે. મોટાભાગે શું થાય આટલા બધા હોય તમે જોશો છ આપણે જો કંઈ ન કરી બુક કરી બીજું કંઈ ન કરી તો 6 મહિના 5 મહિના પછી આમાંથી છે ને હાર્ડલી 10% જ હરખું કરતા હશે. બાકી 90% એ આમ છે તેમ છે વગેરે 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 વગેરે. મોટે ભાગે આમ ઓછું બધા કરે.
પણ જો તમે ખરેખર આપણે બધા નામ લઈ લો નામ અને પછી આવતા વર્ષે વર્ષે કાઢી દો કે આવતા વર્ષે પૂછો બધા અત્યારે બધા હિસાબ લો તો કોની ગાડી પાટા ઉપર હશે 10% આઈ ડોન્ટ ડાઉટ આઈ શુડ બી રોંગ 10% ઓછાની પાટી પાટા ઉપર અને પછી આ પ્રગતિ કરતી હોય મોટા ભાગની પાટાની બહાર હશે ખોટું કાચું એના માટે આપણે કાપી ચોથી કોઈને આપવી પડે હિસાબ આપવો પડે હિસાબ ના આપીને ખોવાઈ ગઈ હું સમજી ભાઈ હું સમજી મને ખબર હું કરું છું પાકું નટુભાઈ 1 વર્ષનું બાળક હોય એને આપણે દૂધ ના આપીએ તો શું આપી શકીએ? અમારી ગ્રાન્ડ ડોટર છે 1 જ વર્ષની થઈ છે એટલે અમે વિચાર કરીએ છીએ બરાબર 1 વર્ષ છે બરાબર 1 વર્ષનું બાળક આપણે સાહેબે જે કીધું આ આખી ઊંધી નિશા છે ઊંધી નિશા સમજવા માટે તમારે ઘરે ઘરે તમારી મનની પાટી પૂરી કરવી પડશે તો જ આ ઘૂસશે વાત કરી મનમાં દાખલા બીજે ખબર એમટી કપ ને એમટી કપ સાહેબ એમટી કપ એને ગ્રીન જ્યુસ આપો એક મિનિટ હું વાત પેલા હું બોલું ને પેલા તમને પેલા પારો બાંધી દઉં તેમ સાહેબે પારો બાંધ્યો ને એને તમે એકદમ બાળકનો પારો બાંધ્યો મને એ જ રાખવાનું બીજું એક નાની સ્ટોરી સમજવા જેવી છે એક અમેરિકન બિલિયનર હતો પછી વાત મેં કહ્યું તમે જવાબ આપું છું અમેરિકન બિલિયનર એ ગયો તિબેટમાં ગુરુ પાસે એને કહ્યું તિબેટમાં ગુરુ બહુ હોશિયાર છે ચાર્ટર પ્લેન કરી ગયો પૈસો હતો પછી ત્યાં બેઠો ને ગુરુ એને ચા તિબેટમાં ગઈ મહેમાન ચા આપે ચા બને ઢોળી કપમાં પછી કપમાંથી ઢોળતી રકાબીમાં આવી અમેરિકન કે ગુરુ આ તો રકાબીમાંથી જમીન પર આવશે એટલે ગુરુ કે તારી વાત સાચી મારે તને કેવું છે તારું મગજ ફૂલ ભરેલું છે જેમ ચામાં હવે જો ચા નાખું તો ચા જમીન ઉપર એ તો હું તો કે બોલું તારું મગજ ખાલી થાય તો બોલું ને તારું મગજ ફૂલ ભરેલું છે હું બોલું છું બોલું સમજી ગયો કે તો મગજ ખાલી કર પછી હું જેમ ચામાં ચા નાખે ચાનો કપ ખાલી કરવો પડે ને તો બીજી ચા જાય એમ તારું મગજમાં તું તારું મગજ ખાલી કરતો કે બોલું ને આપણે બધા માન્યતાઓની બિલીફ લઈ બેઠા છીએ બરાબર એ આપણે ખાલી ન કરી ખાલી બાજુમાં ન રાખી તો ભાઈ બીજું મગજમાં ઇન્ટરેસ્ટ ન થાય બરાબર હવે તમને હું વાત કરું બરાબર કે તમે કીધું આ એક વસ્તુ બાળક છે ને આપણે મોટા જે ખાઈને એ બધું ખાઈ શકે ને દૂધની જરૂર નથી બરાબર હવે આપણે મોટા ખાઈને એને થવું તો આપણે રૂપ દૂધ આપવું પડે એને બધું સોફ્ટ કરીને આપો કે તો જ્યુસ કરીને આપો અમુક પાકા ફળ તો એને કંઈ જરૂર નથી હવે તમે નામે દાખલો બી આપો સરસ મને બહુ સરસ સ્ટોરી આ કેરાલાની એક કેરાલા ફેમિલી મને સત્યાનંદ સ્વામીએ કીધેલી કે એમને કીધું કે જે આઝાદ ઇન્ડિયા આઝાદ થઈને પહેલાં કેરાલામાં એક ફેમિલી હતું એ બધો ખ્યાલ કેરાલા ફેમિલી હતું એ ફેમિલીમાં 100 માણસો લગભગ આખું જોઈન્ટ ફેમિલી હતું બધા જોઈન્ટ ફેમિલી રહે એટલે લગભગ 100 માણસો રહે અને બધા 100 વર્ષ ઉપર જીવે બધા કે 100 વર્ષ ઉપર અને બધા હેલ્ધી બધા મરે હેલ્ધી કોઈને કે બધા ડૉક્ટરને રોગ જ ન શોધી શકે એક રોગ સુધી ન કરે પછી ટેસ્ટ કરે પછી ફેમિલી એટલું પ્રખ્યાત થઈ ગયું લોકો ફોરેન જે લોકો જોવા આવે કે આ ફેમિલીમાં કેમ આટલા બધા તંદુરસ્ત છે કોઈ મળતું નથી ને કોઈ રોગ નથી એટલે ભલે તો હેલ્ધી મળે એમ બધા નાનપણથી ભલે જીવે ત્યારથી એ ફેમિલીમાં જે ઘરમાં છે ને એક વસ્તુ નહોતી ઘરમાં એક વસ્તુ નહોતી બાકી બધું ઘરમાં શું નહીં હોય ચૂલો એટલે કિચન જ નહીં ઘરમાં કિચન જ નહીં ઘરમાં આપણે પેલું ઘર જોઈએ તો શું એક ક્લાસ કિચન જોઈએ કિચન ઘરના દરજ આપણે ઘર પસંદ હોય પછી કઈ ઘર આપણે એના ઘરમાં કિચન કિચન તમારે કિચન પાછી ઘરની પાછી મોટી વાડી એ કે અમારા ઘરના નિયમ ભૂખ ખરેખર ભૂખ લાગે એમ નહીં કે આ હવાનો જમવાનો ટાઈમ થયો આ બપોરનો લંચનો ટાઈમ થયો આ ડિનરનો ટાઈમ થયો એમ નહીં ખરેખર કકડીને ભૂખ લાગી હોય ત્યારે પાછી વાડીમાં જવાનું બધું ઉગેલું હોય કોઈ ફળ ટમેટું કાકડી બધું ઉગેલું હોય તોડવાનું પછી નળ સાફ કરવાનું પછી કાપવાનું ખાવાનું પતી ગયું કઈ જોઈ ક્લીન ઇટ કટ ઇટ ઈટ ઇટ ઘરની પાસે વાળી રાખી હતી વાડીમાં દુકાળ દે બધા માણસો બધી અને બાકી વેરીને પોતાનું ભજન કીર્તન કરે સાહેબે કીધું એ ભોજન કરતા ભાઈ ભજન જ થાય ને આપણે શું ભાઈ રોગને નોતરી છીએ બેઠા ભાઈ વાતો કરી છે મને સાહેબ નાનો ઉપાય શું મને ડાયાબિટીસ શું બ્લડ શુગર અપને શું કરવું મને જોઈન્ટમાં પણ શું કરવું આ બધું તો એમાં પછી હજી પણ પ્રશ્ન આવા જ પૂછશે જે મને હવે હજી મને સાહેબ ને પછી શું કરશે ભાઈ આ બધું ગોળ ગોળ દાખલા સાથે ભેંસ એટલે ભાગવત અમને એટલે ભેંસ એટલે ભાગવત કરીએ ખોટું લગાશો હજી પણ પ્રશ્ન એવો આવશે
કે હજી નીતિન મને આ જોઈને દુખે છે, નીતિન ભાઈ આવું તમને મને બતાવજો આ જોઈને મારે શું કરવું? નીતિન મને આટલું ઊંઘ નથી આવતી, નીતિન મારે શું કરવું? મને એક સાહેબને માથું ખાતે સાહેબને હું ચોખ્ખું સાહેબને માથું ખાતે, એ સાહેબ જવાન સાહેબ મને આ રસ્તો બતાવો, તમે સાહેબ પૈસા ભાગવત કરીએ ને બહુ આનંદ. થેન્ક યુ વેરી મચ.